नमस्कार दर्शक मित्रों, अतिथिमां फरी एकवार आपनुं स्वागत छे। अतिथि एटले एवो कार्यक्रम के जे कार्यक्रममां विशिष्ट व्यक्तित्व साथे आपनी मुलाकात करावे छे अने वातो करीए छे अंतरंग। आजे आपणी साथे एक एवुं विशिष्ट व्यक्तित्व કે જેના ચહેરા પર સદાય સ્માઇલ હોય છે, આવા તો અનેક લોકો હોય છે કે જેના ચહેરા પર સ્માઇલ હોય છે, પરંતુ બહુ જ ઓછા લોકો હોય છે કે જેના પોતાના ચહેરા પર સ્માઇલ હોય પરંતુ એ બીજાના ચહેરા પર પણ સ્મિત જોવાનું ઈચ્છે છે। બીજાના ચહેરા પર સ્મિત કેવી રીતે આવે એના પ્રયાસો કરતા હોય છે, કોઈક વ્યક્તિ માટે નહીં પરંતુ સમાજ માટે, સમાજ માટે નહીં પરંતુ સમગ્ર લોકો જે એમની પાસે આવે છે એના ચહેરા પર સ્મિત રહે એનો સતત પ્રયાસ કરતા હોય છે। એવા અમારી સાથે છે ધર્મરત્ન ભુવાજી રાજાભાઈ। રાજાભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં। રાજાભાઈ, સૌથી પહેલો તો મારો એક સવાલ કે આ ભુવાજીનું એક વિશેષણ આપને વંશ પરંપરાગત મળ્યું, જયરામ બાપા, ક્યારે ક્યારે ક્યારે? મારો સવાલ એ છે કે જયરામ બાપાએ જ્યારે ગાદી સોંપી ત્યારે કંઈક કીધું હશે, શું કીધું હતું, કયા શબ્દો હતા જેને આજ સુધી આપ વળગી રહ્યા છો, પકડી રાખ્યું છે? અમારા બાપુશ્રી ગાદી ઉપર હતા અને 2005 સાલમાં ગોગા મહારાજની જગ્યાનું અમને તિલક કર્યું અને એ તિલકમાં અમારા બાપુશ્રીએ અમને આજ્ઞા આપેલી કે સર્વ આખા ભારત વર્ષમાં એક આસ્થાનું આ ગોગા મહારાજનું સ્થાન છે, જે કોઈ આસ્થાથી આવે એની સારી સેવા કરજો અને સાથે સાથે ગૌ સેવા કરજો, સાથે સાથે શિક્ષણલક્ષી કામ કરજો। આવી એક અમારા બાપુજીનો આજ્ઞારૂપે આ ગોગા મહારાજની ગાદી અમે સંભાળી રહ્યા છીએ। 2005 આપે આ ગાદી સંભાળી, 2005 આજે 2023, આટલા વર્ષોથી સતત આપ ગાદી સંભાળો છો, લોકો આપની પાસે આવે છે અને રાજાભાઈએ પોતાનું એક વ્યક્તિત્વ એવું બનાવ્યું છે કે રાજાભાઈ પાસે આવે ને કોઈ નિરાશ થઈને જતો નથી। આ નિરાશ થઈને નથી જતો એની પાછળ આપે કીધું કે લોકોની સેવા કરવી, આ બધાની વચ્ચે એક વાત માટે રાજાભાઈ ખૂબ જ જાણીતા છે કે સદાવ્રત સતત ચાલતું રહે છે। મહારાજની પ્રેરણાથી, અમારા પરંપરાથી, જ્યાંથી અમારા વડવાઓથી 1300 સાલમાં અમારા ભગવાનનું વચન મળેલું કાશી વિશ્વનાથ ભગવાનનું, ત્યારથી એક અમારા વડવાઓ પણ ટુકડો આપતા આવ્યા છે સદાવતનો, અને એ જ પરંપરામાં આજે પણ અમારો એક જ ધ્યેય કે આવીને ભગવાનના સદાવતમાં પ્રસાદનો વ્યવસ્થા રાખવી, દરેકને મહારાજનો પ્રસાદથી ખૂબ એનો આશીર્વાદ મળતો હોય છે એવી અમારી અપેક્ષા છે। રાજાભાઈ, આપે વાત કરી કે સદાવ્રત ચાલતું રહે ને વર્ષોથી કહેવામાં આવ્યું છે, મને લાગે છે કે આપે કીધું કે આઈ થિંક આ કેટલામી પેઢી હશે રાજાભાઈ આપની? અમારી પેઢીઓ 20 પેઢીઓ અમારી થઈ, 20 પેઢીથી સદાવ્રત ચલાવો છો? હા, ચલો અત્યારની વાત તો સમજ્યા કે રાજાભાઈ એક અવાજ કરે એટલે 5000 માણસો ભેગા થઈ જાય, 10000 માણસો ભેગા થઈ જાય, પરંતુ એક પેઢી પહેલાંની જ વાત કરીએ આપણે, આગળ સુધી જવું નથી, જયરામ બાપાની પેઢી સુધી વાત કરીએ, બરાબર, વર્ષોથી અલગ અલગ લોકો આવતા હોય ઘરમાં, તો સેવકો તો હોય પરંતુ સેવક કરતાં સૌથી વધુ જો કોઈએ ઇન્વોલ્વ થવું પડે, કોઈએ ભાગીદાર થવું પડે તો એ હોય છે ઘરના પરિવારના લોકો। આમાં આજે હું પણ પરિવારવાળો માણસ છું, મારી પત્ની પણ એક સાથે ઘરે લગભગ 10-15-20 મહેમાનો અને અચાનક આવી જાય, પહેલાંથી કહીને આવ્યો તો ચલો કંઈક વ્યવસ્થા પણ હોય, પણ અચાનક આવી જાય તો એ વ્યવસ્થા કરવી, તો મને લાગે છે કે પરિવારના સભ્યોનું આ સદાવ્રત જે ચાલે છે એમાં સૌથી વધુ મહત્ત્વ હશે। એમાં મહત્ત્વ એ કે દાદાની પ્રેરણાથી અત્યારે આપણે રસોઈયા રાખીએ તો રાખી શકીએ એવી ભગવાનની પ્રેરણા છે જ, પણ અમારા કુટુંબનો, અમારા પરિવારનો એવો આશય કે આ દાદાની સેવા જાતે કરવી, જાતે રસોઈ બનાવી, જાતે દાદાના સર્વ મહેમાનોને, સર્વ સેવકોને એક આનંદથી
આપણે જમાડવા આવી એક અમારા પરિવારનો આવો કાયમથી એના લોહીનમાં ગુણ અમારા એવા કે જાતે સેવા કરવી. હા, મને આજે મને લાગે છે કે આપણે કાશી વિશ્વનાથનું એક આપે ઉલ્લેખ કર્યો, મને જરા ડિટેલમાં કહો ને કે શા માટે કાશી કાસવા નામ પડ્યું? કારણ કે કાશી વિશ્વનાથનો હુકમ થયો તો એ શું થયું હતું? કારણ કે મને લાગે વડવાઓએ ઘણી વાત કરી હશે આપણે કે આવું થયું હતું, આવું થયું હતું, આવું થયું હતું, એટલે આપણે આ કર્યું. ખરેખર ઘટના શું હતી? કેમ કાશી કાસવા કહેવાય છે? અમારા વડવાઓ એવું કહેતા આવ્યા છે અને પહેલેથી અમારો એવો પરંપરાગત કે જે કાશીથી સર્વ મહાત્માઓ જાત્રા કરવા નીકળેલા અને અમારા વડવાઓ એક જગ્યાએ માલ ચારવા સોંઢ્યો ચારવા ગયેલા અને આ મહાત્માઓ ત્યાં આગળ જોયા અને એમાં એક બહુ મોટી ઉંમરના વિદ્વાન મહાત્મા હતા, એમને અમારા વડવાઓએ પૂછ્યું કે આપ ક્યાંથી આવો છો? એટલે એમને સાધુ સંતોએ વાત કરી કે અમે કાશીથી આવીએ છીએ અને અમે જાત્રા કરવા નીકળેલા છીએ. એટલે એ વખતે અમારા વડવાઓને ભગવાનની પ્રેરણાથી ત્યાં આગળ એ લોકો ધૂણો નાખીને બેઠા હતા એક જંગલમાં અને ત્યાં આગળ સોંઢનું દૂધ પાવાનું થયું કે દૂધ પાઈએ. આમ તો ઇતિહાસ એવો છે કે બીજા સંતો અહીંથી નીકળી ગયા અને એક મહાત્મા ત્યાં આગળ બેઠા. અચ્છા. હા, કે ભાઈ આ તપોબળ ભૂમિ મને દેખાય છે એટલે મારા જગ્યા ઉપર ભગવાનનું ભજન કરવું છે. એટલે એ વખતે અમારા વડવાઓ ત્યાં સોંઢ્યો ચારતા અને ત્યાં આગળ એ બાપુ જોડે જઈને કાયમ માટે બેસતા અને એમની સેવા કરતા. એક વખત એવું બન્યું કે બાપુ થોડું દૂધ લેશો, એટલે બાપજીએ કીધું કે બેટા લાવો. અને એ વખતે બાપજીએ એવું આજ્ઞા કરી કે વિયાણાવની જે સોંઢ હતી એ બતાવી. એટલે અમારા વડવાઓ મૂંઝવણા કે બાપજી એને દૂધ ના હોય, વિયાણાવની સોંઢ છે. પણ કાશી વિશ્વનાથ ભગવાનનો એવો વિશ્વાસ બાપજીને કે ભાઈ એને દોવો, દૂધ આવશે. એ વિયાણાવની સોંઢને દૂધ આવ્યું એટલે અમારા વડવાઓ અચરક થઈ ગયા અને બાપજીને દૂધ પાયું ખપ્પરમાં. અને ત્યારથી અમારા વડવાઓ સેવામાં લાગી ગયા. તે વર્ષો સુધી કાયમ માટે એમને બે ટાઈમ સેવામાં દૂધ આપવા માટે અને દૂધ પાવા જતા. એટલે એમને આશીર્વાદ રૂપી એમને ઇતિહાસ થોડોક આગળ છે, પણ આશીર્વાદ રૂપી એમને કીધેલું કે કાશી વિશ્વનાથ તરીકે આપણે તમે પૂજા કરજો. એટલે કાહવા કાશી કાશી કાહવા કાશી. આજ વાત આગળ ચલાવીશું. સમય થયો છે એક વિરામનો. ઘણી રસપ્રદ વાતો કરવી છે મારે બીજા તબક્કાની અંદર. દર્શક મિત્રો, સમય થયો છે વિરામનો. વિરામ બાદ ફરી મળીશું બીજા તબક્કામાં. નમસ્કાર દર્શક મિત્રો, વિરામ બાદ ફરી એકવાર સ્વાગત છે આપનું. રાજભાઈ, આપે વાત કરી કે એક મહારાજ રોકાઈ ગયા હતા અને એમણે કીધું કે આ કાશી વિશ્વનાથ જેવું અહીંયા ફીલ છે અને આવનારા દિવસોમાં પણ આ કાસવાને કાશી તરીકે લોકો યાદ કરશે. ત્યારથી આ કાશી કાસવા તરીકે જાણીતું થયું. આપે એમાં એક બહુ સરસ એક વાત કરી કે આ જગ્યામાં કંઈક છે. મારો પ્રશ્ન એ થાય છે, મને લાગે છે કોઈ પણ વિચારકને એક પ્રશ્ન થતો હોય કે જમીનનો એક પોતાનો પ્રભાવ હોય છે. વ્યક્તિ કદાચ પોતાની જાતને એ જમીનના કારણે છે એવું નથી સ્વીકારતો. જમીનના પ્રભાવને એ વ્યક્તિ પોતે એમ વિચારે છે કે આ મારા કારણે થાય છે. તો આ એક ગેરસમજ ઘણા બધા લોકોમાં છે. જેમ કે સમય સારો ચાલતો હોય તો પૈસા આવી જાય તો એમ સમજતો હતો કે હું કમાયો. એમ નથી સમજતો કે આ કદાચ જમીનનો પ્રતાપ છે કે વડવાઓના આશીર્વાદની કૃપા છે કે મારો સારો સમય ચાલે છે. પણ પોતામાં એક અહમ આવી જાય, આ તો હું મારી જાતે કમાયો. તો આપનું શું માનવું છે કે જે લોકો સફળતામાં આવે છે અને આપની તો આટલી બધી પેઢી, આ એક બહુ નિખાલસપણે મારે જવાબ જોઈએ છે, કારણ કે આપ ઘણા અઘરા પ્રશ્નોના હસીને જવાબ આપી દો છો. આવું ક્યારે બન્યું છે ખરું રાજાભાઈ કે અંદરથી થાય કે મેં તો આટલા બધા લોકોનું કર્યું તો રાજાભાઈમાં પોતાનામાં કંઈક છે? નહીં, રાજાભાઈમાં નહીં, કાશી વિશ્વનાથને શેષ નાગમાં કંઈક છે. અને આ જગ્યાનો પ્રતાપ મેન સદાવત. અહીંયા આગળ વર્ષો પેઢીઓથી
લાખોને કરોડો લોકોએ અહીંયા આ નિશેષનાગ દાદાની જગ્યામાં દરેકનો આશીર્વાદ મળેલો છે અને આ જગ્યાનો એવો પ્રતાપ છે કોઈ ગમે તે માનતું હોય અમારા વડવાઓ કે કોઈ બી અત્યારે તો આપણે ભગવાનની કૃપાથી લક્ષ્મીદેવનો પ્રતાપ હોય તો બધું થઈ જાય પણ કોઈ લક્ષ્મીથી કોઈ થઈ જાય એવું હતું નથી પણ એવો અહંપે ના કરાય પરમાત્માની કૃપા હોય કાશી વિશ્વનાથ દાદાની પ્રેરણા હોય એટલે કંઈક વસ્તુ આપણે કરી શકતા હોય કોઈ એવું માનતું હોય કે પૈસાથી કોઈ વસ્તુ થઈ જાય કંઈ પૈસાથી વસ્તુ બનતી રાજાભાઈ એ મારો મને એક સવાલ થાય છે કારણ કે મેં આપના વિશે જ્યારે જાણવાનો પ્રયાસ કર્યો તો કચ્છ જોડે કંઈક સ્પેશિયલ કનેક્શન છે આપનું કચ્છમાં અમારા સેવકો જ પહેલાં અમારા લાલા બાપા હતા અમારા બાપા જેરમ બાપા વિસા બાપા આગળ લાલા બાપા એ વખતમાં પહેલાંના જમાનામાં આજથી 100 વર્ષ 125 વર્ષ 150 વર્ષ પહેલાં આવા કોઈ દવાખાના કે આવા બધા કોઈ વ્યવસ્થાઓ નથી એ જમાનામાં કોઈ માલ ઢોરમાં ગાયમાં ભેંસમાં બકરીમાં ઘેટામાં ઊંટમાં રોગ આવતા તો આ દાદાને કાશી વિશ્વનાથનો ભગવાનનો શેષનાગનો એવો પ્રતાપ તે અમારા લાલા બાપાને લઈ જાય અને ભગવાનની નામની 5 અગરબત્તી ફેરી ઘડો પાણીનો ભરીને એના માલમાં છંટકાવ કરે તો એનો રોગ મટી જતો એના કારણે કચ્છમાં માલધારી સમાજ બહુ જ હતો અને પહેલાં આવા સમયમાં લાલા બાપાને લઈ જઈને લોકોને માલમાં રોગ હોય કોઈ માણસમાં હોય તો લાલા બાપા ભગવાનના નામની અંજની નાખતા એટલે એને તકલીફ બધી દૂર થઈ જતી એ ટાઈમે કચ્છનો મહારાજનો આ સંબંધ બંધેલો અને કોઈના દીકરા ના હોય પણ લાલા બાપા ભગવાનના વિશ્વાસે બોલે તો ભગવાનના દીકરા પણ ભગવાનના વિશ્વાસે બોલે ને થઈ જાય હવે અહીંયા રાજાભાઈ મારો એક બહુ જ સીધો સવાલ મને લાગે છે ઘણા બધા લોકો આ પૂછવા માગતા હશે સમાજના લોકો અને બાકીના લોકો પણ જે તમે લોકો ટેકનિકલી તમે કહો છો વસ્તી વસ્તી એટલે સમાજ સિવાયના લોકો એ વસ્તી કહી તમામ વસ્તી સમાજ અને વસ્તી આ બધાના મનમાં એક સવાલ તો આવે જ છે જે આપે કીધું કે ગોગા મહારાજ જે બોલાવે અને એ બોલે એટલે થઈ જાય વાત આવે છે વેણ અને વધાવવાની દાણાની એક પરંપરા છે વર્ષોથી દાણા નાખવામાં આવે દાણા નાખો વેણ અને વધાવો અને એ લોકો માની લેતા હોય છે મારો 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 સીધો સવાલ હવે એ છે એમાં રાજાભાઈ મારો સવાલ પૂરો થઈ જવા દો આપને લાગે છે ખરું કે વેણ અને વધાવો આ દાણાની અંદર અનેકો લોકોને વિશ્વાસ છે અને વિશ્વાસ એટલા માટે છે કે માણસ પોતાનું ધાર્યું અથવા તો પોતાની હિંમતથી ના કરી શકે ત્યારે એ આપની પાસે આવે છે અને આવું કરવાવાળા અત્યારે અનેકો થઈ ગયા છે તો આમાં સાચું કોણ એ શોધવામાં પણ લોકોને મને લાગે છે કે અસમંજસ છે લોકોને કે કોની પાસે જવું આમની પાસે આ ગામમાં જવું એમાં અમારી તો એક રિયલ પેઢીઓથી પહેલાંમાં પહેલું તો કોઈને અંધશ્રદ્ધામાં જોડવાના નહીં અને જે વેણ અને વધાવો દોણા એ વસ્તુ એક ભગવાનનું તરીકે કે ભાઈ આનું કામ ભગવાન કરશે તો તમે વેણ આલો કે વધાવો આલો તો જો વેણ ને વધાવો શેષનાગ દાદા આપી દે તો એમ સમજવું કે એનું કામ ફાઇનલ થઈ જશે અને વેણ ને વધાવો આવે તો એનું કામ ગમે એટલું મોટું દુઃખ હોય તો એનું દૂર થઈ જતું હશે અને વેણ એ વધાવો એ ભગવાનનું એક પ્રતીક છે કે ભાઈ આ ભગવાનનું નામ લેવા માટે માળા છે માળા ના હોય તો મૂઢેથી બોલો તો ના ચાલે પણ એક ભગવાનનું વેણ ને વધાવો એ એક ભગવાનનું પ્રતીક છે ને ભગવાનની ઈચ્છા શું છે હા એ હાથેથી અને દાણાના આંકડાથી એ ખબર મળતી હોય છે ઓકે આ બધા વાતની વચ્ચે આટલા વર્ષોથી આપે કીધું આટલા વર્ષોથી આપની પેઢી દર પેઢી આપ કામ કરો છો લોકોના દુઃખ આપના વડવાઓ પાસે પણ આવ્યા હતા આપની પાસે પણ આવે છે 2005થી તો ફિઝિકલી આપ પોતે જ બેસો છો ગાદી પર રાજાભાઈ જે લોકો આવતા હશે ને એની અંદર 10% ખુશ થઈને કામ થઈ ગયું છે એટલે આપના આશીર્વાદ લેવા આવે છે
પણ 90% લોકો દુઃખી આવતા હોય, 90% લોકોને કંઈક ને કંઈક તકલીફ હોય છે. કોઈને દીકરાઓની, કોઈકને સંતાનની નથી થતું, એટલે કોઈકને જમીન માટે, કોઈકને ઘર માટે, કોઈકના લગ્ન જીવન માટે, કોઈકને બીજા અલગ અલગ પ્રશ્નો માટે. આ બધા જ દુઃખી લોકોને એક રસ્તો દેખાય છે, એક દ્વાર દેખાય છે, એક સ્થાન દેખાય છે, એને આવીને સીધું રાજાભાઈ પાસે આવે છે. હવે રાજાભાઈ, આ બધા લોકો જે દુઃખી લોકો આવે છે, રાજાભાઈ બી માણસ જ છે, રાજાભાઈને ઉપર ભગવાનનો આશીર્વાદ છે, પણ રાજાભાઈ પણ અલ્ટિમેટલી તો મનુષ્ય જ છે. તો રાજાભાઈ પોતે પણ ક્યારેક ક્યારેક તો આમ સંતાપમાં આવ્યા હોય, ક્યારેક ક્યારેક તો દુઃખી થયા હોય, અને આટલા બધા નેગેટિવ લોકો આવતા હોય એની વચ્ચે આટલું પોઝિટિવિટી, આટલી સ્માઇલ રાખવી, અને એ કેવી રીતે શક્ય છે? અને મારો એની સાથેનો બીજો સવાલ કે રાજાભાઈ પોતે જો તકલીફમાં આવે, માણસ છે, થોડુંક તો ક્યારેક અસર કરે, કોકના દુઃખની આપણને અસર કરે, ત્યારે રાજાભાઈ શું કરે છે? ત્યારે જે જે લોકો દુખિયા લોકો ભગવાન જોડે, શેષ નારાયણ જોડે માગણી કરે, એ જ રીતે રાજાભાઈ શેષનાગ જોડે માગણી કરે કે હું તમારો છું, તમે મને કંઈક આધાર આપજો, એવી માગણી કરી શકાય. અમારે અત્યાર સુધી રાજાભાઈ કોઈ એવું આવ્યું છે, કોઈ વ્યક્તિ કંઈક આમ અલગ જ લઈને આવ્યો હોય અને તમે ગુસ્સે પણ થઈ ગયો, આ વાત લઈને મારી પાસે નહીં આવવાની, એવું પણ બન્યું હશે? એમાં કોઈ ખોટી વસ્તુ હોય, ખોટી વસ્તુ આપણે એમાં બહુ ચલાવતા નહીં. ઘણા લોકો આપણને વધારે સમજ પડતી હોય એ લોકોને એવું આપણને માનતા હોય, પણ ખરેખર ઘણા લોકો આવે છે ઘણી બધી ખોટી વાતો લઈને કે આ બેનના સાથે મારો પ્રેમ છે તો એના લગ્ન ભુવાજી થઈ જશે. એટલે અમે પૂછીએ કે એના મમ્મી પપ્પા રાજી છે કે ના, એના મમ્મી પપ્પા રાજી નહીં, તો ભાઈ એવી બધી વાતો લઈને અહીંયા આવવાનું નહીં. આવી અમારી એક ભગવાન તરીકે સચ્ચાઈ રાખવાની, ખોટા માર્ગે કોઈને દોરવા નહીં, એવી ખોટી વાતો અમે ઘણા લોકો એવા બધા 75% એવી વાતો લઈને આવતા હોય છે કે ભાઈ અમારા આના સંબંધ છે, આના સંબંધ છે, તો ઘણી વખત આપણે ગુસ્સે થવું પડે. રાજાભાઈને ગુસ્સો સૌથી વધારે ક્યારે આવે? મને જ્યાં સુધી મેસેજ મળ્યો છે, જાણવા મળ્યું છે, એ જાણવા મળ્યું છે કે જ્યારે તમારી હાજરીમાં કોઈક બીજાની વાતો એ લોકો અંદર અંદર કરતા હોય ત્યારે રાજાભાઈ ગુસ્સે થઈ જાય છે. હા, એ વાત સાચી જ છે. અમારો તો એક નિયમ જ છે કે પહેલાંમાં પહેલાં કોઈની નિંદા ના કરવી અને કોઈની ખોટી વાતો અમારી હાજરીમાં ના કરવી. એમાં આપણે દોસ્તદારથી એ સાંભળવાવાળાય વ્યક્તિ દોસ્તદાર થાય. એટલે ઘણી વખત મારો ગુસ્સો લોકો ઉપર કડવો પડે કે ભાઈ ખોટી અમારી હાજરીમાં કે અમારી ગેરહાજરીમાં હોય પણ કોઈની ખોટી વાતો કરાય નહીં, કોઈની નિંદા પણ ના કરાય. આપણે હિન્દુ ધર્મનો એક શાસ્ત્ર મુજબ અને આ ભારત વર્ષમાં આપણે બધા સમર્થ પુરુષો થઈ ગયા જગતમાં ઘણા બધા, એમનું પણ જે જે જગ્યાના પ્રમાણો દરેકને મહત્વ હોતું જ હોય છે. એ લોકોએ પણ આવું જ કીધું છે કે કોઈની નિંદા ના કરવી, હા ના કરવી. ઓકે રાજાભાઈ, અહીંયા સમય થયો છે વિરામનો, અંતિમ તબક્કાની વાતો કરીશું વિરામ બાદ. વિરામ બાદ ફરી એકવાર સ્વાગત છે આપનું કાર્યક્રમ અતિથિમાં. રાજાભાઈ, આપે વાત કરી કે નિંદા કરે નથી ગમતું, પણ હજી એક બીજો વિષય એવો છે જેના માટે તમે પ્રયત્ન કરો જ છો અને હજી પણ વધુ પ્રયત્ન કરવા જેવો છે. ઘણા બધા કુરિવાજો છે એવા કે જે કુરિવાજો હજી પણ આ સમાજમાંથી આપણે, અને હું ખાલી સમાજ માટેની વાત નથી કરતો, ઓવરઓલ પણ ઘણા બધા કુરિવાજ છે જેને દૂર કરવા જોઈએ. આપને લાગે છે એવો મહત્વનો એવો કયો કુરિવાજ છે જે તાત્કાલિકપણે દૂર થવો જોઈએ? મહત્વના આમ તો બધા સમાજોમાં થોડો બડો ઘણો બધી રહેતી હોય છે, આપણા માટે તો બધા જ સમાજો સરખા છે, પણ કુરિવાજોમાં જે દીકરીઓ પ્રત્યે પ્રેમ ભાવના રાખ્યો એમ જાહેરમાં એવું ના બોલાય, ઘણા લોકો ઘણા બધા સમાજોમાં કે દીકરીઓના સગપણ કરતા હોય, બીજું ત્રીજું કરતા હોય, ભણાવતા ગણાવતા દીકરીઓને ના હોય, એ પણ એક આપણા સમાજનો કુરિવાજ છે. પણ જોડે જોડે
ઘણી બધી રસ્તાઓની બધી ઘણી બધી રીસ્યુબ હોય છે, જાહેરમાં કહેવાય નહીં એવું બધું, આપણાથી આપણે એક ધર્મનો માર્ગ લઈ જ્યાં બેઠા છીએ. પરંતુ માં દીકરીઓને, ખાસ કરીને દીકરીઓને ભણાવવાનું, એ તો ખાસ કરવું જ જોઈએ. કદાચ બીજો સમાજ ન કરતો હોય તો એને પણ કરવું જોઈએ. આપણો રબારી સમાજ પણ દીકરીઓને વધુ ભણાવે એવી આપની અપેક્ષા. અમારી અપેક્ષા એ જ, અમારા ગુરુ શ્રી દુધરેજ વડવાડા જગ્યાના પરમ પૂજ્ય 1008 મહામંડલેશ્વર કનિરામ બાપુ, અમારા પૂરા ગુજરાતના રબારી સમાજના ગુરુ દુધરેજ વડવાડા જગ્યા, એ પણ બાપુ લોકોને આ રીતે જ આશીર્વાદ આપતા હોય કે ભાઈ કુરિવાજો દૂર કરો, સમાજમાં સારું શિક્ષિત બનો, સારું શિક્ષણ લાવો. અહીંયા એક બહુ સરસ એક આપે કીધું ને, ગુસ્સો આવ્યો તો આપને લોકો, ઘણા લોકો એમ પણ કહે છે કે રાજાભાઈ માટે બે શબ્દો વપરાય, તપેશ્રી ને જોગેશ્રી. એ તો અમારે જાતે તો કહેવાય નહીં, એ તો જે પરમાત્માની ઈચ્છા હોય, તપેશ્વરી કે જોગેશ્વરી, જે જે ભગવાનની ઈચ્છા હોય જ બનતું હોય, કોઈ માણસથી કશી વસ્તુ. રાજાભાઈ, થોડીક નોર્મલી હળવી વાતો પણ કરીએ. રાજાભાઈને ભાવતી વસ્તુનું લિસ્ટ મારી પાસે આવ્યું છે. મને લાગે છે આપ પણ જો રાજાભાઈ પાસે આવતા હો તો ખાસ જાણી લેજો, ને એનું કન્ફર્મેશન પણ આપણે રાજાભાઈ પાસેથી જ લઈશું. રાજાભાઈ, મને એવું જાણવા મળ્યું છે કે તમને છે ને આ ત્રણ ચાર વસ્તુ બહુ જ ગમે છે. ભોજનમાં આવે ને તો એક તો છે મારી પાસે મગનું શાક, બીજું છે કારેલા, કારેલા, અને ત્રીજું છે ગિલોળીનું શાક. હા, અને આ બધાની વચ્ચે રાજાભાઈને સંતોષ તો જ થાય જો ગોળ મળે. હા, નાનપણથી ગોળ તો પસંદ છે. અમારા ગોળનો ખોરાક એ બહુ બહુ સારો છે. ગમે એટલો થાક લાગ્યો હોય, ગમે એ તાકાત ઓછી થઈ હોય, તો મગ એ પણ આપણા શરીરને બહુ જ એનું પોષણ આપી શકતું હોય છે. ગોળ પણ એ જ તાકાતવાળો, અને એ રીતે આપણા શરીરને અનુકૂળતા રહેતો હોય છે. એટલે ખોરાકમાં તો બસ સાદું ભોજન, મગનું શાક, બાજરીના રોટલા અને ગોળ હોય, અને જોડે થોડું ઘી હોય પણ ગાયનું હોય તો ચાલે, ને કયું ભેંસનું કાવું બધું ના ચાલે. હવે રાજાભાઈ, હવે જે હું સવાલ પૂછવા જઈ રહ્યો છું, સવાલ નથી, આ એક વાત છે, અને મને પાક્કો વિશ્વાસ છે કે આપ જે હોય છે ને એ બિલકુલ નિખાલસતાથી કહો છો. આ એક સરસ વાત છે, કોઈ એવો અઘરો સવાલ નથી, પરંતુ આમાં શું થયું હતું અને રાજાભાઈ શું બોલ્યા હતા એ વાત મારે ખાસ સાંભળવી છે તમારા મોઢે. પ્રસંગ છે આજથી લગભગ 15-1 વર્ષ પહેલાંનો. 15-1 વર્ષ પહેલાં આપ કચ્છ બાજુ જતા હતા, નારાયણ સરોવર બાજુ જતા હતા. ત્યાં ભૂખ લાગી એટલે જમવા તમે ઊભા રહ્યા. જમ્યા પછી રાજાભાઈને ઈચ્છા થઈ કે ચલો કંઈક આપણે કબડ્ડી કે દોડવેળું રમીએ. શું થયું હતું પછી? પછી દોડનું કર્યું, એ દોડવામાં કંઈક થયું હતું? એ ત્યારે અમારી ઉંમર 38 વર્ષ આજુબાજુ હતી, અત્યારે 58 વર્ષ છે. હા, પણ એ વખત અમે બધા સમાજના બધા લોકો કચ્છમાં એક જગ્યાએ દર્શન કરવા ગયા હતા, અને ત્યાં આગળ ગોવાળો જમાડવાના હતા, અને બધા ગોવાળો ભેગા થયા. એક વ્યક્તિને બાધા હતી કે ભાઈ ગોવાળો જમાડવા, એ નારાયણ સરોવર બાજુ ગયા હતા અમે, અને બધા ગોવાળો ભેગા થયા. પછી કે આ તો આપણે હેડો બધા કબડ્ડી રમીએ, મોટું ગ્રાઉન્ડ હતું, મોટું દે ખુલ્લી જમીન કચ્છમાં તો વધારે. પછી અમે બધા કબડ્ડી રમવામાં એકબીજાને ના પોખી વર, એટલે તાણા પછી અમે કીધું કે ભાઈ અહીંથી આપણે 1-2 કિલોમીટર દોડો, કબડ્ડી તો બરાબર હે, પણ જે પોકી જાય એ ખરો. કે તે પછીથી અમે દોડ રાખી, તે અમે 25-30 જણા હતા ત્યાં. રાજાભાઈ શું કરતા હતા? એકબીજાને પકડતા હતા. કેમ પકડતા હતા રાજાભાઈ? આગળ જવા માટે. હા, અને પછી પહેલું કોણ પહોંચ્યું હતું? પહેલા રાજાભાઈ પહોંચ્યા. પહેલા અમે પહોંચ્યા હતા. રાજાભાઈએ કીધું કે
બીજું કોઈ આગળ જાય મને નહીં ચાલે, નહીં ચાલે. શું કીધું તું સ્પેસિફિક? એ વાત સાચી કે એ બીજાને પકડતા કે ભાઈ પાછા રહો, અમારા આગળ જવું, અમારા આગળ તમે ના પકડી શકો. એ રીતે અમે જબરજસ્ત દોડ્યા હતા એ વખત. બહુ સરસ આપને મળ્યો છે, બધા સમાજનો આખો સાથ મળ્યો છે. પરંતુ અંતિમ અંતિમ એક વાત કે યુવા પેઢી, ખાસ કરીને યુવા પેઢીને શું સંદેશ? કારણ કે આપણી જનરેશન, આપે જે 2005 ગાદી સંભાળી ત્યારથી જ ઘણો બધો બદલાવ પણ આવ્યો છે. આપ લાવ્યા છો પણ ખરા, જે આપ હમણાં 1011 કુંડી મહાયજ્ઞ પણ કરવા જઈ રહ્યા છો, મને લાગે છે સમગ્ર ગુજરાત નહીં, દેશમાંથી અલગ અલગ જગ્યાથી લોકો આવશે, વિદેશમાંથી પણ આવવાના છે. મોટું આયોજન એક આપે કર્યું છે. હવે નવી જનરેશન પણ ધીરે ધીરે વધુ આવતી ગઈ છે, નવી નવી વાતો લઈને આવે છે. પહેલાં રીલ નહોતા આવતા, કાશી કાસવા ગામના હવે રીલ પણ આવે છે, સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે. તો આપના બાદ જ્યારે ભગવાનભાઈની એ ગાદી સંભાળશે, યુવા પેઢીને શું સંદેશ છે આપનો? યુવા પેઢીને અમારો એક જ સંદેશ કે સર્વસ્ત સમાજો, બધા જ સમાજો, એમાં સારું શિક્ષણ મળે, સારું સંસ્કાર મળે, મા બાપની સેવા કરે, અને આવી જગ્યાઓમાં સાથ અને સહકારથી દરેક રહે, આપણા બાળકોનો વિકાસ થાય, આપણી પરિવારનો વિકાસ થાય, એવી અમારી અપેક્ષા વધારે છે. રાજાભાઈ ખૂબ ખૂબ ધન્યવાદ અમારી સાથે વાત કરવા બદલ, ખૂબ ખૂબ આભાર આપનો. જય ગોગા મહારાજ. જય ગોગા મહારાજ. જય વડવાળા. દર્શક મિત્રો, આથી વાત ખાસ ધર્મરત્ન ભુવાજી રાજાભાઈ સાથેની. આપે જોયું તે પ્રમાણે ભુવાજી અનેકો લોકોના દર્દ દૂર કરે છે, લોકોના ચહેરા પર જે વિષાદ હોય છે એની સામે એમના ચહેરા પર હાસ્ય, સ્મિત કેવી રીતે આવે એનો પ્રયાસ કરતો હોય છે. તો આ જ પ્રકારની વાતો મને લાગે છે કે આવનારા દિવસોમાં હજુ પણ કરીશું. એક બીજો કાર્યક્રમ એમનો થવા જઈ રહ્યો છે, 1011 કુંડી મહાયજ્ઞ, અને આ મહાયજ્ઞની અંદર વધુમાં વધુ લોકો આવે એક સુંદર પ્રકારનું આયોજન કરવાનો પ્રયાસ કર્યો છે, વધુ લોકો દર્શન કરે એના માટે પણ હું ભુવાજી આપને કહીશ કે લોકોને અપીલ કરો કે એ લોકો વધુ ને વધુ લોકો પધારે. અમે જાહેર આમંત્રણ આપેલું છે સર્વ આખા ગુજરાતમાં, ગુજરાત બધા જ રાજ્યોમાં મહારાજની પ્રેરણાથી દરેકને જાહેર જનતાને આમંત્રણ આપેલું છે કે ભાઈ ગોગા મહારાજનો 31 માર્ચે શિવકથા શરૂ થશે અને 6 તારીખે એની પૂર્ણાવતી થશે. 4, 5, અને 6 તારીખે મહાયજ્ઞનું આયોજન કરેલું છે. એમાં 1011 કુંડી યજ્ઞનું આયોજન કરેલું છે. એમાં સર્વસ પૂરા ભારતમાં દરેકને અમારા આ કથાનો, આ પ્રસંગનો વધારેમાં વધારે લાભ લે અને ગોગા મહારાજના ભગવાનના દર્શને પધારે એવી અમારી એક અતિ ભાવના છે, એવી ભગવાન તરીકે ભાવના છે, એવી અપેક્ષા છે. જય ગોગા મહારાજ. જય વડવાળ. તો આ હતી આજની વાત અતિથિમાં રાજાભાઈ સાથેની. ફરી મળીશું નેક્સ્ટ એપિસોડમાં એક નવા અતિથિ સાથે. ત્યાં સુધી જ આપશો નમસ્કાર. થેન્ક યુ વેરી મચ. નમસ્કાર. આ કાર્યક્રમ જે અતિથિ ભુવન એવા આપણા દેવાંગ ભટ્ટ જે મહારાજની જગ્યામાં આવીને આજે બહુ સરસ વાતો કરી, બહુ જ એમને એક મજાની વાતો કરી, અને એમની સાથે રિયલ એવું લાગે કે આપણા કુટુંબના કોઈ બેઠા હોય દેવાન ભટ્ટે સાથે, એ રીતે અમે સરસ મજાનો કાર્યક્રમ થયો. એવી ભગવાનની કૃપાથી આવા ને આવા કાર્યક્રમ દેવાન ભટ્ટની સાથે કાયમ મુલાકાત કરીએ એવી અમારી અપેક્ષા છે. જય ગોગા મહારાજ. જય વડવાળા દેવ.